सूरत को टेक्सटाइल सिटी भी कहा जाता है। पूरे भारत में जितनी भी साड़ियाँ बनती हैं उसमें से 80% साड़ियाँ जो कि सूरत में निर्माण होती हैं। सूरत के अंदर हज़ारों की संख्या में मिल हैं और लाखों की संख्या में लूम्स मशीन है जिसके ऊपर कपड़ा बनता है। और ऐसे ही लूम्स मशीन के व्यापारियों के लिए सूरत के सरसाना कन्वेंशन हॉल में एक एग्जीबिशन रखा गया था। इस एग्जीबिशन में करीब 100 से भी ज़्यादा व्यूवर्स ने स्टॉल्स लगाए थे और वो कौन सा फैब्रिक जो है ये बनाते हैं उसका एग्जीबिशन किया था। इस एग्जीबिशन में पूरे सूरत के व्यापारी आए थे और जो भी कपड़ा खरीदने वाले व्यापारी हैं वो डायरेक्ट व्यूअर से संपर्क कर सकें, इस हेतु से ये एग्जीबिशन रखा गया था। हमने इस एग्जीबिशन में कई व्यापारियों से बात की तो उन्होंने कहा कि इस एग्जीबिशन में उन्हें बहुत ही अच्छा रिस्पॉन्स मिला है। ये एग्जीबिशन और भी 2 दिन चलने वाला है और कल रविवार होने की वजह से इस एग्जीबिशन को बहुत ही अच्छा प्रतिसाद मिलेगा, ऐसी संभावना भी उन्होंने जताई थी। नमस्कार, हूँ नीरव जोशी और खूब खूब स्वागत है आपनों एसटीवी न्यूज़ में। तो अत्यारे आपणे सूरतना सरसाणा हॉल खाते आवेला छीए जहाँ एक टेक्सटाइलने लगतुं एक्जिबिशन है। तो आमां जेमणे स्टॉल राखेलो छे ते आपणी साथे छे, तो आपणे जरा एमनी पासेथी एमनो अनुभव जाणवानो प्रयास करीए। सर, आपनुं नाम? हरीशभाई। हरीशभाई, ओके। हरीशभाई पटेल, तमे आजे ટેક્સટાઇલનું કામ જે છે એનાથી કેટલા વર્ષથી સંકળાયેલા છો આની સાથે? ટેક્સટાઇલ સાથે 12 વર્ષથી સંકળાયેલા। 12 વર્ષથી તમે આ તમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે? પોતાનું મેન્યુફેક્ચરિંગ। અચ્છા, આજે આજે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, એ કયા પ્રકારનું એક્ઝિબિશન છે અને શું છે આ એક્ઝિબિશનમાં? આ ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન એવું છે કે જેમાં વ્યુઅરે પાર્ટિસિપેટ કર્યો છે, જે મેન્યુફેક્ચર છે, જે ફેબ્રિક મેન્યુફેક્ચરિંગ કરે છે એ વ્યુઅરે આમાં પાર્ટિસિપેટ થયા છે। એટલે આનાથી એવું થશે કે વ્યુઅરના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં બ્રોકર આવશે, ટ્રેડર આવશે, બહારની જે પાર્ટી છે એ બધા એનો કોન્ટેક કરશે। એટલે આ એક બી ટુ બી માર્કેટિંગ છે, બી ટુ બી બિઝનેસ ખાસ વ્યુઅર માટે જ રાખવામાં આવે છે, ખાસ વ્યુઅર માટે છે। વ્યુઅર પોતાની શું પ્રોડક્ટ છે એ ડિસ્પ્લે અત્યારે કરે છે। અને તમારી પોતાની શું પ્રોડક્ટ છે? મારી પ્રોડક્ટ છે, હું ટોપ ડાઈડ જેકાર્ડની આઈટમ બનાવું છું, જેમાં સાડી છે, ઓલ ઓવર ફેબ્રિક છે, દુપટ્ટા છે, શેરવાની વેચના કોન્સેપ્ટ છે, ડાયેબલ કોન્સેપ્ટ છે, એ બધું જેકાર્ડના લગતા જેટલા છે, તમારા પોતાના મશીનરી છે જેમાં તમે પોતાના મશીનમાં બનાવી અને તમે પછી સેલ કરો, ઠીક છે, ઓકે। અને આજે તમારી જે સ્ટોલ છે એની ખાસિયત શું છે, શું કઈ ખાસ વસ્તુ તમે એની અંદર? સ્ટોલની આજે એક ખાસિયત છે કે મારે જે હાઈસ્પીડ રેપિયર જેકાર્ડ મશીન છે, જે એની ઉપર મેં સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ મારા મશીન ઉપર મેં એને વેવ કર્યું છે। અચ્છા, તો આની કઈ તમે ડિઝાઇન તમારા એના અંદર ખાસ બનાવી? મારે ડિઝાઇનર છે વિશાલભાઈ કરીને છે, એણે ખાસ ઘણી મહેનત કરીને આની એક ડિઝાઇન આખી ઊભી કરી છે। સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાનો શું પર્પઝ હતો? સ્ટેચ્યુ ઓફ યુનિટી મનસે એક સમાજની અંદર એક યુનિટી રહે, એક એકતા જળવાય રહે, એના માટેથી અમારે એવું હતું કે હાઈલાઈટ અમે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે ગુજરાતી ફિલ્મ કરતા હતા, એટલે પછી ફિલ્મ કરતા હતા ગુજરાતી પુરુષ જેમને કહેવાય છે, અમે પાટીદાર છીએ, અમે પટેલ છીએ, એટલે અમારા એક બરાબર છે, તમારે જે કે આપણે સૌથી વધારે લાગણી એમના પ્રત્યે હોય બરાબર, ઓકે। તો જરા આનું શૂટ કરી લઈએ, આમ શૂટ બી લેજે આપણે। Thank you.